કેરી, દહીં, કાજુ, સાકર. તો આજે આપણે અન્નદાનમ સ્ટોરી કિચનમાં મેંગો લસ્સી બનાવવાના છીએ અને શ્રમજીવીઓ અને બાળકોને ખુશ કરવાના છીએ. વેલકમ ટુ અન્નદાનમ સ્ટોરીઝ. દહીં, કેરીનો પલ્પ, સાકર, કાજુ,
અમારી કિચનમાં આ રીતે મેંગો લસ્સી બનાવી અને આ લેબર કોલોનીમાં શ્રમજીવીઓ અને બાળકોને પ્રેમથી પીવડાવી. જો તમને અમારું કામ ગમ્યું હોય અને અમને સપોર્ટ કરવા માંગતા હો તો અમારી બંને ચેનલ અન્નદાનમ સ્ટોરીઝ અન્નદાનમ સ્ટોરીઝ બ્લોગ ને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરતા રહો. અને અમારો આ વિડીયો ત્રિમૂર્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મેનેજ કરવામાં આવ્યો છે.